જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આપણે સૌ રોજ સવારે ઉઠીએ એટલે આપણા ઘરોમાં એક બહુ જ જાણીતો અને મધુર અવાજ ગૂંજતો હોય છે, શ્રી સર્વોત્તમજીનું ધોળ. હા, બિલકુલ. સવારની શરૂઆત જ એનાથી થતી હોય છે. અને ઠાકોરજીને જગાડવાની તૈયારી ચાલતી હોય કે પછી ઝારીજી ભરવાની સેવા થતી હોય અને સાથે સાથે આપણા હોઠ પર આ ધોળ સતત રમતું હોય છે. સાચી વાત છે. એ એકદમ આપણું રૂટીન બની ગયું છે. પણ ચાલો આજે થોડી નિખાલસતાથી સ્વીકારીએ. ઘણીવાર એવું બને છે ને કે મોઢેથી ધોળ ગવાતું હોય અને મનમાં ઘરના કરિયાણાનું લિસ્ટ બનતું હોય. અરે હા, આવું તો મોટાભાગના વૈષ્ણવો સાથે થતું હોય જ છે. અથવા તો ઓફિસના કામના વિચારો ચાલતા હોય. એટલે આ એક એવી આદત બની ગઈ છે જે જાણે આપણા શ્વાસ સાથે વણાઈ ગઈ છે. એટલે આપણે માત્ર શબ્દો જ બોલતા હોઈએ છીએ. બરાબર. પણ આજે મારે એક બહુ વિચારવા જેવો પ્રશ્ન પૂછવો છે. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ રોજિંદી ટેવ કે પછી આ ધોળ વાસ્તવમાં એક અદૃશ્ય પડદાને ખોલવાની એક માસ્ટર કી છે? આ બહુ જ રસપ્રદ રીતે તમે વાત મૂકી. હા. કારણ કે આપણે જેને માત્ર એક રૂટીન કે એક આદત માની લઈએ છીએ ને, તે ખરેખર એક જબરદસ્ત આધ્યાત્મિક અને મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે. બરાબર છે. અને આજની આપણી આ ગહન ચર્ચાનો ઉદ્દેશ જ એ છે કે શ્રી સર્વોત્તમ સ્તોત્રના એ ઐતિહાસિક અને આધ્યાત્મિક મિકેનિઝમને આપણે ડીકોડ કરીએ. આપણે એ બરાબર સમજવું છે કે આપણે રોજ જે પાઠ કરીએ છીએ તે માત્ર શબ્દોનું ઉચ્ચારણ નથી. તો પછી એ શું છે વાસ્તવમાં? એ વાસ્તવમાં શ્રી મહાપ્રભુજીના અલૌકિક સ્વરૂપનું સાક્ષાત દર્શન કરાવતું એક જીવંત માધ્યમ છે. અરે વાહ, બરાબર. મને અહીં એક બહુ જ સચોટ ઉદાહરણ યાદ આવે છે. ચોક્કસ કહો ને. માની લો કે તમારી પાસે કોઈ વિશાળ અને ગૂઢ ખજાનો છે, જેમાં અઢળક દિવ્ય રત્નો ભર્યા છે, પણ એ ખજાનો એક એવી મજબૂત પેટીમાં બંધ છે જેની ભાષા તમને સમજાતી નથી. અચ્છા, એટલે કે પેટી પર કોઈ અલગ જ ભાષા લખેલી છે. હા, બિલકુલ. હવે જો કોઈ દયાળુ વ્યક્તિ આવીને તમને એ પેટીની ચાવી ખૂબ જ સરળતાથી આપી દે, તો એ ખજાનો પામવો કેટલો સહેલો બની જાય, ખરું ને? હા, એ તો સા સરળથી છે પછી. તો મૂળ સંસ્કૃત સર્વોત્તમ સ્તોત્ર એ ખજાનો છે અને આ સરળ ગુજરાતી ધોળ એ એની ચાવી છે. આનાથી દરેક વૈષ્ણવ આ દિવ્ય જ્ઞાનને બહુ આસાનીથી પામી શકે છે. બહુ જ સુંદર ઉદાહરણ આપ્યું તમે આ. આભાર. અને આપણે સૌ વૈષ્ણવો જાણીએ છીએ કે આ અમૂલ્ય ભેટ આપણને શ્રી મહાપ્રભુજીના દ્વિતીય લાલજી એટલે કે ગોસ્વામી શ્રી વિઠ્ઠલનાથજીએ આપી છે, જેને આપણે સૌ પ્રેમથી શ્રી ગુસાઈજી કહીએ છીએ. હા, શ્રી ગુસાઈજીની આપણા પર બહુ મોટી કૃપા છે. પણ મારા મનમાં હંમેશા એક પ્રશ્ન ઘૂમ્યા કરે છે આ બાબતે. અચ્છા, કયો પ્રશ્ન થાય છે તમને? હવે આમ સામાન્ય નજરે જોઈએ ને તો આ એક પુત્રએ પોતાના પિતાશ્રીના મહિમાનું કરેલું વર્ણન છે, આવું લાગે આપણને. હા, પહેલી નજરે કોઈને પણ એવું જ લાગે. પણ મને એવું લાગે છે કે જો આપણે આને માત્ર એક ઐતિહાસિક સ્તુતિ કે કાવ્યરચના તરીકે જોઈએ તો કદાચ આપણે એનો મૂળ હેતુ ચૂકી જઈએ છીએ. હા, એકદમ સાચી વાત છે તમારી. તો પછી શ્રી ગુસાઈજીએ આ રચના કેમ કરી? આની પાછળનો તાત્વિક અને મૂળ ઉદ્દેશ શું હતો? આજ તો ખરી ઊંડાણની વાત છે. તમે જે કહ્યું ને કે પુત્રએ પિતાનું કરેલું વર્ણન એ માત્ર લૌકિક દૃષ્ટિ છે. બરાબર, એટલે કે દુનિયાવી દૃષ્ટિ છે. જી, પરંતુ પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતમાં આ સંબંધ માત્ર લૌકિક પિતા પુત્રનો ક્યારેય નથી હોતો. અચ્છા. શ્રી ગુસાઈજીનું આ કદમ એક મહાન આધ્યાત્મિક ઉદ્દેશ સાથે થયેલું પ્રાગટ્ય હતું. સંસારના જે દૈવી જીવો છે, જેઓ ખરા જ્ઞાન વિના ભટકી રહ્યા છે, તેમના પર અસીમ કૃપા વરસાવવા માટે તેમને આ રચના કરી. એટલે જીવોના કલ્યાણ માટે જ આ પ્રગટ થયો. હા, બિલકુલ. પોતાના પિતાશ્રીના અલૌકિક મહિમાને સમગ્ર જગતમાં પ્રગટ કરવા અને જીવોનો ઉદ્ધાર કરવા તેમણે આ સ્તોત્ર પ્રગટ કર્યું. એટલે એમ કહી શકાય કે આ કોઈ વ્યક્તિગત ડાયરીમાં લખાયેલી સ્તુતિ નથી, પણ જીવોના ઉદ્ધાર માટેનો એક દિવ્ય માર્ગ છે. સાચી વાત, એકદમ. પણ અહીંયા જ મને એક બીજું મોટું કન્ફ્યુઝન થાય છે, અને કદાચ મને સાંભળતા દરેક વૈષ્ણવને થતો હશે આ પ્રશ્ન. હા હા, કોને શું કન્ફ્યુઝન છે? આપણે ઇતિહાસ જાણીએ છીએ કે શ્રી મહાપ્રભુજી સ્વયં પૃથ્વી પર બિરાજમાન હતા. તેમણે ભારતભરમાં પરિક્રમા કરી. હા, 3 વખત પરિક્રમા કરી તેમણે. બરાબર. અને અનેક જીવોને બ્રહ્મ સંબંધ પણ આપ્યા. હવે જો તેઓ એટલા જ તેજસ્વી હતા તો પછી લોકોને તેમના સ્વરૂપનો પરિચય આપવા અલગથી કોઈ સ્તોત્ર લખવાની જરૂર શા માટે પડી ગઈ? આ બહુ જ સરસ સવાલ છે. મારો કહેવાનો અર્થ એ છે કે જો સૂર્ય ઉગ્યો હોય તો તમારે કોઈને કહેવું ન પડે કે જુઓ આ સૂર્ય છે. એની રોશની જેની ઓળખ હોય, ખરું ને?
આ તમે જે સૂર્યનું ઉદાહરણ આપ્યું ને એ બહુ જ સુંદર છે. પણ જરા આમ ઊંડાણથી વિચારો. અચ્છા, કેવી રીતે? સૂર્ય ભલે આકાશમાં પૂરા તેજથી તપી રહ્યો હોય, પણ માની લો કે જો કોઈ વ્યક્તિની આંખ પર કાળા અદૃશ્ય પાટા બાંધેલા હોય, તો શું એને સૂર્યનો પ્રકાશ દેખાશે? ના, બિલકુલ નહીં દેખાય. આંખ બંધ હોય તો ક્યાંથી દેખાય? અને આ જ પુષ્ટિમાર્ગનો બહુ ગહેન તાત્વિક સિદ્ધાંત છે. જો આપણે એમ માનતા હોઈએ કે શ્રી વલ્લભાચાર્યજી કોઈ લૌકિક કે સામાન્ય મનુષ્ય હતા, તો એ માત્ર આપણી દૃષ્ટિની મર્યાદા છે. એટલે તેઓ સામાન્ય મનુષ્ય ના હતા. બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગીય સિદ્ધાંત સ્પષ્ટપણે કહે છે કે તેઓ સાક્ષાત શ્રીનાથજીનું એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પ્રભુનું મુખારવિંદ છે. પ્રભુનું સાક્ષાત મુખારવિંદ એટલે કે સ્વયં પ્રભુની વાણી અને તેમનું તેજ. જી બિલકુલ. પ્રભુના શ્રીઅંગમાંથી એટલે કે તેમના મુખમાંથી આ દિવ્ય સ્વરૂપનું પ્રાગટ્ય થયું છે. અરે વાહ, આ તો બહુ જ અદ્ભુત વાત છે. હવે તમે જ વિચારો કે જે પ્રભુનું મુખારવિંદ હોય તેમનું સ્વરૂપ કેટલું તેજસ્વી અને અલૌકિક હશે, એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. સાચી વાત છે. એ તો આપણી કલ્પનાની બહાર છે. પણ એ તેજસ્વી સ્વરૂપને ઓળખવામાં સૌથી મોટી અડચણ આપણી અંદર જ રહેલી છે. આપણી અંદર કઈ રીતે? અને તે છે માયા અને અજ્ઞાન. સામાન્ય જીવો આ માયાના આવરણથી એટલા તો ઘેરાયેલા હોય છે કે તેઓ આ અલૌકિક સ્વરૂપને પારખી શકતા નથી. ઓ, એટલે પેલો આંખ પરનો કાળો પાટો એ આ માયા છે. એકદમ સાચું પકડ્યું તમે. જ્યારે શ્રી મહાપ્રભુજી ભૂતલ પર બિરાજમાન હતા, ત્યારે ઘણા લોકો તેમને માત્ર એક મહાન વિદ્વાન કે એક અદ્ભુત ફિલોસોફર તરીકે જ જોતા હતા. હા, અથવા તો એક સારા આચાર્ય તરીકે જોતા હશે. પણ તેઓ એ ક્યારેય ન સમજી શક્યા કે આ તો સાક્ષાત પ્રભુ પોતે પધાર્યા છે. અચ્છા, એટલે આખી વાત અહીં આવીને ઊભી રહે છે. હું આને એવી રીતે સમજું છું કે માયા એ આપણી નજર અને સત્યની વચ્ચે આવેલો એક અદૃશ્ય પડદો છે. બિલકુલ. ધારો કે તમારી નજર સામે જ કોઈ પારસમણી કે બહુ જ મહામૂલ્યવાન દિવ્ય વસ્તુ મૂકેલી છે, પણ તમારી આંખો પર એક કાળો અદૃશ્ય પડદો બાંધેલો છે. બરાબર છે. વસ્તુ ત્યાં જ છે, એનું તેજ પણ ત્યાં જ છે, પણ પેલા પડદાના લીધે આપણે એને કોઈ સામાન્ય પથ્થર માની લઈએ છીએ. હા, એવું જ થાય. સામાન્ય પથ્થર જ લાગે આપણને. અને જો હું તમારી વાત બરાબર સમજતો હો, તો શ્રી ગુસાઈજીએ જોયું કે આ દૈવી જીવો આ માયાના પડદા પાછળ અટવાયેલા છે. જી, એકદમ સાચી વાત. અને આ શ્રી સર્વોત્તમ સ્તોત્ર એ એવો દિવ્ય પ્રકાશ છે જે આ અદૃશ્ય પડદાને હટાવવાનું કામ કરે છે. વાહ, એકદમ સચોટ વિશ્લેષણ કર્યું તમે. આ અદૃશ્ય પડદાનું ઉદાહરણ બિલકુલ યોગ્ય છે. આભાર. એટલે શ્રી ગુસાઈજીની આ કૃપા બહુ મોટી છે. હા, શ્રી ગુસાઈજીએ બહુ જ સ્પષ્ટપણે જોયું કે જ્યાં સુધી દૈવી જીવોને શ્રી વલ્લભાધીશના મૂળ અને દિવ્ય સ્વરૂપનું સાચું જ્ઞાન નહીં થાય, ત્યાં સુધી તેમનો ઉદ્ધાર શક્ય જ નથી. બરાબર. જ્ઞાન વિના ઉદ્ધાર ક્યાંથી થાય? એટલે જ એ માયાનો પડદો હટાવવા અને જીવોને તેમના સાચા સ્વરૂપનું ભાન કરાવવા માટે શ્રી ગુસાઈજીએ પોતાની વિશેષ કૃપાદૃષ્ટિથી આ સ્તોત્ર પ્રગટ કર્યું. આ માત્ર કોઈ ઐતિહાસિક માહિતી નથી. આ તો દ્રષ્ટિભેદ દૂર કરવાનું એક બહુ જ આધ્યાત્મિક અને શક્તિશાળી સાધન છે. આ ખરેખર રોમાંચક છે. એટલે કે શ્રી ગુસાઈજીએ એક રીતે આપણી આંખો પરથી અજ્ઞાનની પટ્ટી ખોલવાનું કામ કર્યું છે. હા, બિલકુલ પટ્ટી ખોલી નાખી. જ્યારે આપણને સમજાઈ ગયું કે આ સ્તોત્ર એ માયાનો પડદો હટાવે છે, તો સ્વાભાવિક રીતે આગળનો પ્રશ્ન એ થાય કે પડદો હટે છે કઈ રીતે? અચ્છા, એની પ્રક્રિયા વિશે જાણવું છે તમારે? હા, મતલબ એવું તો શું છે આ સ્તોત્રના બંધારણમાં? જો આપણે આ સ્તોત્રના હાર્દમાં જઈએ તો એમાં એવી કઈ શક્તિ છુપાયેલી છે? આ બહુ જ વિચારવા જેવો પ્રશ્ન છે. આપણે જાણીએ છીએ કે આ સ્તોત્રમાં શ્રી મહાપ્રભુજીના 108 દિવ્ય નામોનો ઉલ્લેખ છે. પણ મારો પ્રશ્ન એ છે કે શું આ 108 નામો માત્ર ભગવાનના ગુણગાન ગાવા માટે વપરાયેલા સામાન્ય વિશેષણો જ છે? અચ્છા, એટલે તમને એવું લાગે છે કે એ માત્ર વખાણ છે? હા, મતલબ જેમ આપણે કોઈ નેતા માટે કહીએ કે તેઓ બહુ મહાન છે, દયાળુ છે, શું એના જેવું છે? આ પ્રશ્ન એટલો મહત્વનો છે કે જો આપણે આનો ઉત્તર ન સમજીએ ને, તો આપણો નિત્ય પાઠ માત્ર એક યાંત્રિક ક્રિયા બનીને જ રહી જાય. બરાબર છે, રૂટીન જ બની જાય ખાલી. સૌથી પહેલા તો એ સમજીએ કે આ 108 નામો એ માત્ર કોઈ શબ્દો કે કોઈના વખાણ કરવા માટે વપરાયેલા વિશેષણો બિલકુલ નથી. અચ્છા, એવું નથી? ના, આપણા પુષ્ટિમાર્ગનો એક બહુ મોટો અને પાયાનો સિદ્ધાંત છે. અને એ સિદ્ધાંત છે નામ અને નામી વચ્ચેનો અભેદ. નામ અને નામી વચ્ચેનો અભેદ? આ થોડું ટેકનિકલ લાગે છે મને. આને જરા સરળ ભાષામાં કેવી રીતે સમજી શકાય? ચોક્કસ, હું સમજાવું. નામી
એટલે કે જેનું નામ છે તે વ્યક્તિ. હવે સામાન્ય લૌકિક દુનિયામાં નામ અને વ્યક્તિ બંને અલગ હોય છે. હા બરાબર. મારું નામ અને હું બે અલગ જ હોઈએ ને? હા, મારું પણ કોઈ નામ હોય તો એ નામ માત્ર મને બોલાવવાનું એક લેબલ છે. ઓળખ માટેનું લેબલ છે ખાલી. હા, પણ આધ્યાત્મિક જગતમાં અને ખાસ કરીને પ્રભુ અને તેમના સ્વરૂપના કિસ્સામાં એવું બિલકુલ નથી હોતું. અચ્છા, ત્યાં અલગ નિયમ છે. શ્રી મહાપ્રભુજીનું નામ અને સ્વયં શ્રી મહાપ્રભુજી બંને એક જ છે. એમની વચ્ચે કોઈ ભેદ નથી. ઓહ, એટલે નામ જ એમનું સ્વરૂપ છે. બિલકુલ. એટલે કે આ 108 નામોમાંથી એક નામમાં શ્રી વલ્લભના અનંત ગુણો અને તેમનું અદ્ભુત દિવ્ય સ્વરૂપ જીવંત રૂપે બિરાજમાન છે. અરે વાહ, આ તો બહુ જ મોટી વાત કહી તમે. તમે જ્યારે કોઈ નામ બોલો છો ને ત્યારે તમે માત્ર એક ધ્વનિ ઉત્પન્ન નથી કરતા, પણ તમે સાક્ષાત એ સ્વરૂપને પ્રગટ કરી રહ્યા છો. ઓહ, આ વાત બહુ જ ઊંડી અને પાવરફુલ છે. એટલે કે જ્યારે આપણે આ નામોનું ઉચ્ચારણ કરીએ છીએ ત્યારે આપણે માત્ર હવામાં અવાજના તરંગો નથી છોડતા. ના, બિલકુલ નહીં. એ માત્ર અવાજ નથી. મને અહીં એક દ્રષ્ટાંત યાદ આવે છે. તમે જાણો છો કે જ્યારે આપણે કોઈનું નામ લઈએ છીએ ત્યારે વાસ્તવમાં આપણે તે સ્વરૂપની ઊર્જાનું આવાહન કરીએ છીએ. હા, કેવી રીતે? દાખલા તરીકે તમે કોઈ બહુ જ ભીડભાડવાળા રેલવે સ્ટેશન પર ઊભા છો. હજારો લોકોનો ઘોંઘાટ ચાલુ છે આજુબાજુ. બહુ જ અવાજ હોય ત્યાં તો. પણ એ ઘોંઘાટ વચ્ચે જો કોઈ તમને તમારા જ નામથી બૂમ પાડે તો ભલે એ વ્યક્તિ કેટલી પણ દૂર હોય, તમારું ધ્યાન તરત જ એ દિશામાં ખેંચાય છે. હા, તરત જ આપણે પાછું વળીને જોઈએ. કેમ? કારણ કે તમારી ચેતના અને તમારું નામ જોડાયેલા છે. એવી જ રીતે જ્યારે આપણે શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરીએ છીએ ત્યારે આપણે આ 108 નામોનું રટણ કરીએ છીએ. બરાબર છે. અને ત્યારે આપણે સાક્ષાત શ્રી મહાપ્રભુજીની સમીપ જવાનો અને તેમની ચેતના સાથે કનેક્ટ થવાનો સીધો માર્ગ મોકળો કરીએ છીએ. શું સાચું વિચારી રહ્યો છું? વાહ, એકદમ સાચું. આ આવાહનનું બહુ જ ઉત્તમ અને સરળ ઉદાહરણ આપ્યું તમે. આભાર. મને આ રીતે વિચારવું બહુ ગમે છે. અને વધુ એક બાબત અહીં એ સમજવાની છે કે આ 108 નામો કોઈ એક જ સમાન સ્વરૂપ નથી દર્શાવતા. અચ્છા, એટલે કે બધા નામો અલગ અલગ ભાવ દર્શાવે છે? હા, એક નામ શ્રી મહાપ્રભુજીનું એક અલગ પાસું દર્શાવે છે, એક અલગ લીલા પ્રગટ કરે છે. ઓહ, આ તો નવો જ દૃષ્ટિકોણ છે. કોઈ નામમાં તેમની અપાર કરુણા દેખાય છે તો કોઈ નામમાં તેમનું પ્રભુ પ્રત્યેનું સંપૂર્ણ સમર્પણ દેખાય છે. અને કોઈ નામમાં તેમનું જગતગુરુ સ્વરૂપ પણ દેખાતું હશે? બિલકુલ. જ્યારે તમે આખો પાઠ કરો છો ને ત્યારે તમે માત્ર કોઈ કવિતા નથી વાંચી રહ્યા. હા, એ તો આપણે સમજી ગયા હવે. તમે વાસ્તવમાં શ્રી મહાપ્રભુજીના સંપૂર્ણ બહુપરિમાણીય અને જીવંત સ્વરૂપનું તમારા હૃદયમાં સ્થાપન કરી રહ્યા છો. આ સાંભળીને તો મને ખરેખર રોમાંચ થઈ જાય છે. વિચારો કે આપણે રોજ સવારે ઉઠીને માત્ર એક રૂટીન કામ પતાવતા નથી. ના, એવું બિલકુલ નથી. આપણે રોજ સવારે શ્રી મહાપ્રભુજીના જીવંત સ્વરૂપનું આપણા ઘરમાં અને આપણા હૃદયમાં આવાહન કરીએ છીએ. એકદમ સાચી વાત છે. આ સમજણ આપણને એ યાદ અપાવે છે કે આપણે શા માટે સવારની શરૂઆત આ ધોળથી કરીએ છીએ. જો આટલું ગહન સ્વરૂપ અને આટલી પ્રચંડ ઊર્જા આ સ્તોત્રમાં છુપાયેલી હોય તો પછી એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવના રોજિંદા જીવનમાં આનું કેટલું વ્યાપક મહત્વ હોવું જોઈએ. આનું મહત્વ એટલું મોટું છે કે પુષ્ટિ માર્ગમાં આ સર્વોત્તમ સ્તોત્રને વૈષ્ણવોની ગાયત્રી સમાન માનવામાં આવે છે. વૈષ્ણવોની ગાયત્રી, આ તો બહુ જ મોટું અને વજનદાર વિધાન છે. હા, બિલકુલ મોટું વિધાન છે. એટલે આખા સનાતન ધર્મમાં ગાયત્રી મંત્રનું જે સર્વોચ્ચ સ્થાન છે એ જ સ્થાન પુષ્ટિ માર્ગમાં આ સ્તોત્રનું છે. જી, બિલકુલ. અને આને સમજવા માટે આપણે ગાયત્રી મંત્રના કોન્સેપ્ટને જોવો પડે. હા, સમજાવો ને જરા. હિન્દુ સનાતન ધર્મમાં બ્રાહ્મણો માટે ગાયત્રી મંત્રનું શું મહત્વ છે? એવી માન્યતા અને શાસ્ત્રીય નિયમ છે કે ગાયત્રી મંત્રના નિત્ય જપ વગર બ્રાહ્મણનું બ્રાહ્મણપણું સિદ્ધ નથી થતું. એટલે કે તેની મૂળભૂત આધ્યાત્મિક ઓળખ જ અધૂરી રહે છે. બરાબર એવી જ રીતે, અને હું તો ભારપૂર્વક કહીશ કે બરાબર તેવી જ રીતે શ્રી સર્વોત્તમ સ્તોત્રના નિત્ય પાઠ વગર કોઈ પણ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનું વૈષ્ણવપણું ટકી શકતું નથી. અરે વાહ, આ તો બહુ જ સ્પષ્ટ વાત થઈ ગઈ. હા, આ સ્તોત્ર એ પુષ્ટિમાર્ગનો પ્રાણ છે, આપણો શ્વાસ છે. એટલે આનો સીધો અર્થ એ થયો કે આ કોઈ ઓપ્શનલ
કે વૈકલ્પિક વસ્તુ નથી? ના, જરા પણ ઓપ્શનલ નથી. એવું નથી કે ચાલો આજે સમય મળ્યો તો પાઠ કરી લીધો અને કાલે ઓફિસ જવામાં મોડું થતું હતું તો ન કર્યો તો ચાલશે. ના, એવું બિલકુલ ન ચાલે. આ તો આપણા અસ્તિત્વનો આધાર છે. એક વૈષ્ણવ તરીકેની આપણી આઈડેન્ટિટીનો મૂળ આધાર છે. તમે શ્વાસ લેવાનું ભૂલી શકો છો? નહીં ને? સાવ સાચી વાત. તો આ પાઠ કરવાનો પણ ક્યારેય ન જ ભૂલાવવું જોઈએ. આપણે આપણા દિવસની શરૂઆત આનાથી જ કરવી જોઈએ. કારણ કે આ પાઠ માત્ર એક ધાર્મિક ક્રિયા નથી. તો પછી આ બીજું શું કામ કરે છે? આ આપણને આપણા આશ્રયનું અને આપણા મૂળભૂત ધ્યેયનું રોજ સ્મરણ કરાવે છે. બરાબર છે. જ્યારે દુનિયાની ભૌતિકતા અને ચિંતાઓ આપણને ખેંચતી હોય ત્યારે આ સ્તોત્ર આપણને ફરીથી શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સ્થિર કરે છે. પણ તમે આશ્રયની વાત કરી તો અહીં સ્વાભાવિક રીતે જ એક પ્રશ્ન ઊભો થાય છે મારા મનમાં. હા હા, પૂછો ને. આપણે ત્યાં ભારતીય સંસ્કૃતિમાં કોઈ પણ સ્તોત્ર કે મંત્ર હોય તેના અંતે એની ફળશ્રુતિ હોય છે. એટલે કે એ પાઠ કરવાથી મળતા ફળનું વર્ણન હોય છે. હા, મોટાભાગના સ્તોત્રમાં એ હોય જ છે. જો કોઈ વૈષ્ણવ આટલી શ્રદ્ધાથી અને આ તાત્વિક સમજણ સાથે રોજ આ પાઠ કરે તો તેને શું ફળ મળે? શું એનાથી એના લૌકિક દુઃખો દૂર થાય? આ બહુ જ અગત્યનો પોઈન્ટ તમે ઉઠાવ્યો. કારણ કે આપણે મોટાભાગે ફળશ્રુતિને લૌકિક ફાયદાઓ સાથે જ જોડી દેતા હોઈએ છીએ. હા, એટલે કે નોકરી મળી જાય કે બીમારી મટી જાય એવું બધું. પણ પુષ્ટિ માર્ગ એ નિષ્કામ ભક્તિનો માર્ગ છે. બરાબર છે. જે વૈષ્ણવ પૂર્ણ શ્રદ્ધા અને અનન્ય ભાવથી અને કોઈપણ પ્રકારની લૌકિક કે ભૌતિક કામના રાખ્યા વિના રોજ આ સ્તોત્રનો પાઠ કરે છે તેના પર શ્રી મહાપ્રભુજીની અનંત કૃપા વરસે છે. અને આ કૃપાનું ફળ શું હોય છે? આ કૃપાનું અંતિમ ફળ કોઈ લૌકિક સિદ્ધિ નથી હોતું. તો પછી એનું સર્વોચ્ચ ફળ શું હોય છે જો લૌકિક ફાયદો ન હોય તો? આ કૃપાનું અંતિમ અને સર્વોચ્ચ ફળ છે શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં દૃઢ આશ્રયની પ્રાપ્તિ. દૃઢ આશ્રય? જી, પુષ્ટિમાર્ગમાં દૃઢ આશ્રયથી મોટું કોઈ ફળ છે જ નહીં. આજે આપણે જોઈએ છીએ કે દુનિયા કેટલી અસ્થિર છે. હા, રોજ નવા પ્રોબ્લેમ્સ આવતા હોય છે. આપણા પોતાના મનમાં અને જીવનમાં રોજેરોજ કેટલાય તોફાનો આવતા હોય છે. પણ જો ઠાકોરજીના ચરણોમાં આશ્રય પાક્કો હોય તો એ જીવ આ સંસારના ગમે તેવા વાવાઝોડામાં ક્યારેય ડગમગતો નથી. હા, બહુ સાચી વાત. તેને એક પરમ શાંતિ અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે. અને આ અદ્ભુત આશ્રયની પ્રાપ્તિ શ્રી સર્વોત્તમ સ્તોત્રના નિત્ય પાઠથી જ થાય છે. અરે વાહ! આ આખી ચર્ચા સાંભળ્યા પછી મને અંગત રીતે એવું લાગે છે કે કાલ સવારથી જ્યારે પણ ઘરમાં ધોળ ગવાશે ત્યારે મારી અને કદાચ આ સાંભળતા દરેક વૈષ્ણવની દૃષ્ટિ તદ્દન બદલાઈ ગઈ હશે. મને પણ પૂરો વિશ્વાસ છે કે દૃષ્ટિ બદલાશે જ. આજનો આ સત્સંગ માત્ર કોઈ ઐતિહાસિક માહિતી ન હતો. આપણે એ બરાબર સમજ્યા કે આ સ્તોત્ર શામાંથી પ્રગટ થયું અને કેવી રીતે એ માયાનો પડદો હટાવે છે. હા, એ પડદો હટવો બહુ જ જરૂરી હતો. આપણે એ પણ સમજ્યા કે આ માત્ર વખાણ નથી પણ એક નામમાં છુપાયેલું જીવંત સ્વરૂપ છે, એક ઊર્જા છે. હવે પછી જ્યારે આપણે આ સ્તોત્ર કે ધોળ ગાઈશું ત્યારે મને પૂરી ખાતરી છે કે આપણે માત્ર હોઠથી શબ્દો નહીં ગાઈએ. બિલકુલ નહીં, હૃદયથી ગાઈશું. હા, પરંતુ હૃદયથી તેનો સાચો ભાવ અનુભવીશું. એ માત્ર રૂટીનમાં ગવાતું ગીત નહીં હોય પણ આપણા હૃદયમાં ચાલતો એક જીવંત સંવાદ હશે. જી બિલકુલ. અને જ્યારે તમારી સમજણ સાથે તમારો ભાવ ભળે છે ને ત્યારે ભક્તિનો જે આનંદ આવે છે તે અનેક ગણો વધી જાય છે. હું તો કહીશ કે અનંત ગણો વધી જાય છે. અરે વાહ, સાચી વાત છે. અને આ જ શ્રી ગુસાઈજીનો મુખ્ય હેતુ હતો. સાચી વાત છે. પણ વૈષ્ણવો, આ તો માત્ર શરૂઆત છે. આજના આ સત્સંગમાં તો આપણે માત્ર એક ઝલક જોઈ છે કે આ સ્તોત્ર વાસ્તવમાં શું છે. હા, પિક્ચર તો હજી બાકી છે. આ તો જાણે આપણે ખજાનાની પેટી જોઈ અને એની ચાવી ઓળખી લીધી. આગામી સત્સંગમાં આપણે શ્રી ગુસાઈજીના હૃદયના ભાવોને વધુ ઊંડાણથી સમજવાના છીએ. હા, આપણે હજુ ઘણું ઊંડાણમાં જવાનું છે. આવતા સત્રથી આપણે શ્રી સર્વોત્તમ સ્તોત્રના મૂળ શ્લોકો અને શ્રી મહાપ્રભુજીના 108 દિવ્ય નામોનો ગુજરાતીમાં શબ્દશઃ ભાવાર્થ જોવાના છીએ. એક નામનો શું ગૂઢ અર્થ થાય છે તે આપણે બહુ જ રસપૂર્વક સમજીશું. હા, અને જ્યારે આપણે એ દરેક નામનો તાત્વિક અને ભક્તિસભર અર્થ સમજીશું ને ત્યારે આપણને ખરેખર સમજાશે કે શ્રી મહાપ્રભુજીના સ્વરૂપની વિશાળતા કેટલી અસીમ છે. બરાબર. એનો સીધો ફાયદો એ થશે કે આપણો નિત્યપાઠ વધુ ભાવપૂર્વક અને શુદ્ધ બનશે. એકદમ સાચી વાત છે.
પણ આજે છૂટા પડતા પહેલાં હું તમારા સૌના મનમાં એક વિચાર વહેતો મૂકવા માંગુ છું. જરા શાંતિથી વિચારજો. જો માત્ર આ સ્તોત્રનો ઇતિહાસ અને એનું બેઝિક મિકેનિઝમ જાણવાથી આપણા હૃદયમાં આટલો ભાવ અને આટલો રોમાંચ જાગતો હોય, તો પછી આગળ શું થશે? તો જ્યારે આપણે એના એક એક દિવ્યનામનો અર્થ સમજીશું અને એ નામો પાછળની લીલાઓ સમજીશું, ત્યારે આપણા નિત્યપાઠનો આનંદ કેટલો અનેક ગણો વધી જશે. આ વિડિયો દ્વારા મારો આ નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન હું તમામ વૈષ્ણવો સુધી પહોંચાડું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને ક્ષમા કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે આપણા આગામી વિડિયોમાં કયા વિષય પર ચર્ચા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.